વિદ્યાર્થી મિત્રો, શ્રી જ્ઞાનજ્યોત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યામંદિરની YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અગાઉ યુનિટ 34 સુધી અભ્યાસ કરી ચૂક્યા છે. આજે યુનિટ 35 અને 36 ચિત્ર ઓળખી સ્પેલિંગ ઉચ્ચાર અને ગુજરાતી અર્થ વાંચો. એ યુનિટ 35 માં ચિત્ર આપેલા છે, એના આધારે સ્પેલિંગ આપેલા છે, ઉચ્ચાર આપેલા છે અને ગુજરાતી અર્થ આપેલા છે. અહીં આપણે એના વિશે અભ્યાસ કરીશું. ચિત્ર ઓળખી સ્પેલિંગ ઉચ્ચાર અને ગુજરાતી અર્થ વાંચો. હવે પહેલું ચિત્ર છે ઘુવડ, બરાબર? તો ઘુવડની અંગ્રેજીમાં શું બોલીશું? આઉલ. તો O W L આઉલ એટલે ઘુવડ. O W L આઉલ એટલે શું બનશે? ઘુવડ. હવે બીજું છે ઝાડ, કરોળિયાનું ઝાડ છે. એની અંગ્રેજીમાં શું કહેવાય? બેબ. W E B બેબ એટલે ઝાડ. W E B બેબ એટલે ઝાડ. લીડ L I D લીડ એટલે શું થશે? ઢાંકણ. અહીં જો ઢાંકણાના ચિત્ર સામે તીર મારેલું છે તો L I D લીડ એટલે ઢાંકણ. હવે એને પછી શેનું ચિત્ર છે? લાકડાનું. તો L O G લોગ એટલે લાકડું. L O G લોગ એટલે લાકડું. હવે R O D રોડ એટલે સળિયો. શેનું ચિત્ર છે? સળિયાનું. R O D રોડ એટલે સળિયો. D A M ડેમ એટલે શું થશે? બંધ. D A M ડેમ એટલે બંધ. હવે છે તવીનું ચિત્ર. શું કહીશું? P A N પેન એટલે તવી. પછી છે કોર્ન. C O R N કોર્ન એટલે મકાઈ. ચાલો હવે આપણે ફરીવાર બોલી લઈએ સ્પેલિંગ. તો એ O W L આઉલ એટલે ઘુવડ. શું બોલીશું? O W L આઉલ એટલે ઘુવડ. બીજું જોઈએ W E B બેબ એટલે ઝાડ. W E B બેબ એટલે ઝાડ. L I D લીડ એટલે ઢાંકણ. L I D લીડ એટલે ઢાંકણ. L O G લોગ એટલે લાકડું.
હવે છે પીપ. લોખંડનું પીપ છે એને શું કહેશું? કેમ. કે ઈ જી. કેમ એટલે પીપ. બલ. પાઉ છે એને શું કહેવાય અંગ્રેજીમાં? બલ. બલનો સ્પેલિંગ થશે બી યુ એન. બોલ એટલે પાઉ. હવે છે ગુંદર. ગુંદર અંગ્રેજીમાં શું બોલીશું? ગમ. જી યુ એમ. ગમ એટલે ગુંદર. પછી છે કેન. તો કેન નો સ્પેલિંગ શું થશે? સી એ એન. કેન એટલે કેન. બરાબર. હવે આપણે બોલી લઈએ તેને. બી ડબલ ઈ. બી એટલે મધમાખી. બી ડબલ ઈ. બી એટલે મધમાખી. એન આઈ બી. નીબ એટલે ટાક. એન આઈ બી. નીબ એટલે ટાક. પી ઈ એ એસ. પીસ એટલે વટાણા. પી ઈ એ એસ. પીસ એટલે વટાણા. એમ ઓ પી. મોપ એટલે પોતું. એમ ઓ પી. મોપ એટલે પોતું. કે ઈ જી. કેટ એટલે પીપ. કે ઈ જી. કેટ એટલે પીપ. બી યુ એન. બન એટલે પાઉ. જી યુ એન. ગમ એટલે ગુંદર. જી યુ એન. ગમ એટલે ગુંદર. સી એ એન. કેન એટલે કેન. સી એ એન. કેન એટલે કેન. બધા જ વિદ્યાર્થીઓએ જે આપણે યુનિટ 35 અને 36 માં સ્પેલિંગ લખાવ્યા છે એ તમારા પાકા કરવાના છે અને તમારા વાલીઓને સંભળાવવાના છે. બરોબર. ફરજિયાત બધા વિદ્યાર્થીએ સ્પેલિંગ પાકા કરી લેવાના છે. હવે હું તમને ગૃહ કાર્ય આપું છું. અંગ્રેજીમાંથી યુનિટ 35 અને 36 ના સ્પેલિંગ નોટમાં લખી પાકા